નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું લીના ધામુતરિયા વાસુદેવ વિદ્યાલયની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 માં જે ચેપ્ટર 4 જોઈ રહ્યા છીએ એમાં હવે આપણે બીજું એ વ્યવહારુ કોયડાને આપણે એક્ઝામ્પલ જે જોઈ રહ્યા છીએ એમાં આપણે આ એક્ઝામ્પલ જોવાનું છે કે શું કહે છે કે એ રાજુના પિતાની ઉંમર રાજુની ઉંમરના 3 વર્ષથી 5 વર્ષ વધારે છે. શું કહે છે કે રાજુના પિતાની ઉંમર રાજુની ઉંમરના 3 ગણાથી 5 વર્ષ વધારે છે. જો તેના પિતાની ઉંમર 44 વર્ષ હોય તો રાજુની ઉંમર શોધો. જો આપણે અહીં કોની ઉંમર શોધવાની છે? રાજુની ઉંમર શોધવાની છે. તો આપણે છેલ્લી ઉંમર શોધવાની હોય બરાબર, જે વ્યક્તિની આપણને અહીંયા આ જે વ્યવહાર કોયડા છે એમાં આપણને કોઈ પણ બે વ્યક્તિઓ જે સંબંધમાં જોડાયેલી હોય બરાબર, એ બે વ્યક્તિઓમાં એક વ્યક્તિનો જે કઈ પણ માહિતી છે એનો આધાર બીજી વ્યક્તિ પર હોય. જો આપણે પહેલે એમ શું કીધું કે રાજુના પિતાની ઉંમર રાજુની ઉંમરના 3 ગણાથી 5 વર્ષ વધારે છે, એટલે કે રાજુના પિતાની ઉંમરનો આધાર કોની ઉંમર પર છે? રાજુની ઉંમર પર. એટલે કે જો આપણને રાજુની ઉંમર ખબર હોય તો રાજુની ઉંમર પરથી આપણે તેના પિતાની ઉંમર શોધી શકાય છે. પણ અત્યારે આપણી પાસે રાજુની ઉંમર નથી, તો આ બે માંથી મેઇન કોણ થયું? રાજુની ઉંમર થઈ બરાબર. તો આપણે ધારવાનું છે કે ધારો કે રાજુની ઉંમર 1 વર્ષ છે બરાબર. અહીંયા જે વ્યક્તિ પર કોઈ બીજી વ્યક્તિનો આધાર હોય આપણે એ વ્યક્તિને ધારવાનું છે બરાબર. અહીંયા આપણે કીધું છે કે રાજુના પિતાની ઉંમર જે છે એ રાજુની જેટલી ઉંમર હશે એ રાજુની ઉંમરના 3 ગણા કરો, અને 3 ગણા કર્યા પછી એમાં 5 વર્ષ વધારે, એટલે કે એમાં હજી વધારે 5 વર્ષ ઉમેરો અને જેટલી થાય એટલી એના પિતાની ઉંમર હશે. પણ આપણી પાસે રાજુની ઉંમર નથી. ટૂંકમાં આપણી પાસે જો રાજુની ઉંમર હોય તો રાજુની ઉંમર પરથી આપણને તેના પિતાની ઉંમર મળી જાય. તો આમાં બે માંથી મેઇન કોણ છે? રાજુ છે. તો આપણે જે બે વ્યક્તિઓમાંથી જે મેઇન હોય એને આપણે ચલ તરીકે ધારવાનું છે કે ધારો કે રાજુની ઉંમર 1 વર્ષ છે. હવે આપણે એ ચલભૂત સમીકરણ બનાવવાનું છે. હવે આપણે એ સમજવાનું છે કે અત્યારે આપણી પાસે રાજુની ઉંમર છે બરાબર. તો કે છે કે હવે આપણે રાજુના પિતાની ઉંમર માટે સમીકરણ બનાવવું પડશે. તો રાજુના પિતાની ઉંમર માટે શું કહી છે કે રાજુના પિતાની ઉંમર કેટલી છે? તો કે રાજુની ઉંમરના 3 ગણા કરો. તો અત્યારે જો આપણી પાસે રાજુની ઉંમર કેટલી છે? 1 છે. તો 1 ના આપણે 3 ગણા કરીએ તો શું થાય છે? 3x. 3 ગણાથી પણ 5 વર્ષ વધારે છે. વધારે છે એટલે કે પ્લસ, જ્યારે ઓછું કહેવામાં આવે ત્યારે માઇનસ અને વધારે કહેવામાં આવે ત્યારે પ્લસ. કેટલી વધારે છે? 5 વર્ષ વધારે છે. તો અહીંયા જો રાજુની ઉંમર 1 છે, એના પરથી આપણે તેના પિતાની ઉંમર 3x+5 મળે છે. તો રાજુના પિતાની ઉંમર કેટલી છે? 3x+5 જેટલી છે. આગળ કહે છે કે જો તેના પિતાની ઉંમર 44 વર્ષ હોય. હવે આપણને અહીંયા રાજુના પિતાની ઉંમર ચોખ્ખી આપી દીધી કે રાજુના પિતાની ઉંમર કેટલી છે? 44 વર્ષ છે. ટૂંકમાં આપણે રાજુના પિતાની ઉંમર માટે જે સમીકરણ અહીંયા બનાવેલું છે એનો આપણને જવાબ શું આપી દીધો? કે રાજુના પિતાની ઉંમર 44 વર્ષ છે. એટલે કે 3x+5 ની કિંમત શું થાય છે? 45 થાય છે. 3x+5=44. તો જો હવે આપણું સમીકરણ તૈયાર છે, તો હવે આપણે અહીંયા સમીકરણમાં જે ચલ x રહેલો છે, x થી શું છે? તો કે x એ રાજુની ઉંમર છે. હવે આપણે રાજુની ઉંમર કેટલી છે ત્યાં x ની જગ્યાએ કઈ કિંમત હોય એ આપણે શોધવાની છે. તો એના માટે સમીકરણનો ઉકેલ 3x+5 એટલે 5 જે છે એ અહીંયા પ્લસ થયેલા છે સામે જશે, તો 44 માંથી શું થશે? 12 થશે. 3 એમનો આ 3x એમનો 44 માંથી 5 જાય તો કેટલા વધે છે? 39. હવે 3 અને x નો ગુણાકાર થયેલો છે. હવે 3 અહીંયા x ની સાથે તેનો ત્યાં ગુણાકાર થયેલો છે, સામે લઈ જશું તો અહીંયા 39 સાથે તેનો શું થશે? ભાગાકાર. 39/3 13/39 x બરાબર 13. અહીંયા આપણે જે રાજુની ઉંમર જે ચલ x ધારેલો હતો હવે એ આપણને
x ની કિંમત મળી ગઈ કે રાજુ ની ઉંમર કેટલી છે તો કે x બરાબર 13 એટલે કે રાજુ ની ઉંમર અત્યારે 13 વર્ષ છે તો આ રીતે અહીંયા જ્યારે આ રીતે આપણે કોઈ પણ બબે વ્યક્તિઓના સંબંધમાં માહિતી આપેલી હોય કે જ્યાં એક ની જે કંઈ પણ ઉંમર હોય વજન હોય આ તે છે તે તો અહીંયા જે છે કે રાજુના પિતાની ઉંમરનો આધાર પણ ના કરો તો કે રાજુની ઉંમર પણ તો એ આપણે ધ્યાનથી રકમ વાંચીને સમજવું પડે કે જે બે માંથી મેઇન હોય એને આપણે ચલ તરીકે ધારવાનું અને જે અહીંયા ચલની સાથે જે કાંઈ પણ ક્રિયા કરવાની હોય ગણાકી આવે તો ગુણાકાર ભાગી હોય તો ભાગાકાર જો એ વધારે કહેવામાં આવે તો પ્લસ કરવાનું ઓછું કીધું હોય તો માઇનસ કરવાનું આ રીતે સમીકરણ બનાવીને સમીકરણ આપણે ઉકેલ પર સાથે લાવવાનું છે તો આ એક્ઝામ્પલ ખાસ તમારે તમારી બુકમાં નોટ ડાઉન કરી લેવાનું છે હવે આપણે ત્યાર પછી ચેપ્ટર નંબર 5 જોઈશું થેન્ક યુ